મારા દાદા નાયા નાગઢની એ મારી પાવાની પારસ મારી પાવાની કમલેશ ભેટ વારવી પડે ભેટ આવી કોક શીખડા ઘણી વખત કહું છું સુખમાં સાંભળે સાઈબી દુઃખમાં સાંભળે દેવી પણ દુઃખ ઘણી જાતના હોય દુઃખ ઘણી જાતના હોય કોઈ માયા હાટું રોવે કોઈ ભાઈઓ હાટું રોવે કોઈ હગા હાટું રોવે કોક પહોળા એવા હોય દેવી હાટું રોતા હોય પણ મળે જગત ને દયા નો આવે દયા તો મારી પાવાની દીવી મારા બાપ ગુરુની દીવી ને આવ્યો પણ મળે પીપળિયાની જૂની જગ્યા માથે ધામ રસાયું છે 52 ગઢનો નેજો મારા બાપ ગુરુની દીવી તે રસાયો છે એ મારી નો આવડી વસ્તી મને ગોરમલની દીવી મને બહુ વાલી છે ઓ આમળે જૂની જગ્યા માથે મને પહોળા પાવા જેવું ધામ ડોલિયાની દેવી રસાયું પણ કદાચ 100 ઘડિયા ઠીક રહી મારી વસ્તી હાઈ આવે મળે
અલા જવાના નથી દેતા ને ઓઠા તો ગણાય છે પણ ની વાત જાણે છે તને કાઈ કેવું પડે નહીં કાઈ તને કાઈ કેવું પડે બધી તારી નજરે કિતાબો ગાડી નમુ મંગલારું ઘુઘરિયારી નમુ મંગલારું ઘુઘરિયારીમાં નમો મંગલારું મેલડીમાં. બીજું તો હતું ઠીક પણ જે આ ભાઈનો ભાવ જોઈશે ને હમણાં હું આવ્યો ને એટલે અમારે ભૂરા બાપાને હું રસ્તામાં મને રામ રામ કરવા ઉભા રાખ્યા એટલે એ મને વાત કરતા મને કે ભાઈ ખરેખર અત્યારે સમય એવો છે ને ગામો કોઈ ગામ હું તો મારી નાયતમાં ગમી કહું છું ભાઈ હા પણ રાખવો જોઈએ એક ખાવું જોઈએ પણ જે ખાખરેસીની જગ્યામાંથી જે આ ભાઈઓનો જે ભાવ અમારે રણમલ બાપાનો પરિવાર અને માલા બાપાનો પરિવાર આ તો ભુવાએ ભેઠું વાયરી છે એટલે ખબર પડે કે આ માતાજી પૂજે છે નકર આમાં વર્તાય નહીં કે ભાઈ કોણ મુઠ્ઠી કણું કો દીએ છે અમારે ભૂરા બાપા અમને કહેતા ભાઈ દેવી પાસે હવે આટલું માંગી છે મળે આ માળો અરે આ મારા પહુડાવનો મારા ભાઈનો એ માળો અરે આ માળો વિખાવા દીતી પડે આ માળો રહ્યો ને મારા બાપ અહીંયા પોતીની ધીમી અમે તો એટલું માંગી છે કારણ હવે નાના ગણ મોટા ગણ આમ જો આ 2 5 16 છે ઝાડવા છે બાકી તો અંધાય પાઈતું વિનાના પહોળા પણ મારા ભુરિયા મારા રાયધનિયા એક દી આ જગ્યા માથે મારા રણમલિયાનું માંડ્યું મારા બાપ રામજી જેવા મારા બાપા એ શિવા જેવા વિશ્વાસી ઈ મારા બાપા રણમલ જેવા તને મનાવી અને ગયા હૈસી આમ જોઈ તો મારે રણમલ બાપા આમ જોઈ તો મારે માલા બાપા એ રામ લક્ષ્મણની જોડી હતી ભુવા પઢિયારની જોડી હતી પણ મારા ભૂલિયા મારા રાયધનિયા આ કાકરસીની જગ્યા માથે બેટા રણમલની દેવી પોતળીની દેવી આમ આ માળો રહ્યો ને નહીં પણ મારી વસ્તીને આકલો પાડજી હો નો આવડાનું બાવડું ચાલ્યું છે વિનોદીઓ નો આવડો છે હમણાં તારો સમય આવી જાય તારી વેળા આવી જાય જો માલિયાની વસ્તી મારા પોતાની વસ્તીને જો ક્ષેત્રમાં જાઉં ઉભા જાઉં તેની મને રાય મળી બાપ રણમલનું પૂજ મારું રમલિયાની પેઢી મારી નાતમાં વચન દીધેલું છે જો આ પેઢી સોની થવા દઉં તેથી મને રમલિયાની
હજારો ગૌની વાટે વસ્તી પડી છે કાંટો લાગવો હતો તેથી મને રણની દેવીને મને સીધોડીને તાજે ભરસણ કરી વસ્તીમાં મારી મોતીની વસ્તી આજે પગડા છે જો ગાંડા ગયેલા થઈ જાય મારી વાત જો ગાંડા ગયેલા તમારી કહેવા જાઉં મારી વસ્તી મારી પેઢીમાં પેટો લાગવા દઉં તે ઘુઘરીએ કીધા મારી ખાલી બે ભાઈ ને ખાલી બે પગલા મંડાવી લો આ જોડી કેવી લાગે છે એ રામ લખન ની જોડી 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 એ રામ લખન ની જોડી રે આપણી ભૂગોળ ની જોડી જગતમાં કોઈ સસે ના જોડી જોડી ભૂવા થોડાક બાકી છે મારો બાપ એ મારા બાપા મારી જાતની જૂની જાત હજી તો મારી મોહારી બાકી છે મારું ઉઘરેજી પરિવાર ઓમભાઈ બેજો મારો બાબો હા આપણે તો મામા ભૂજ નથી બડા મારા બાપ ભીખા કલાણની દીવી મારા દાદા એ કલાની મારા બાપ કડવાના આપ દર્શન તો જેટલા ગુણ ગાય એટલા ઓછા સાર 5-5 વર્ષ લગી વસ્તી નહોતી મારા બાપ મોતીની વસ્તી બહુ આહુડા પાડ્યા
તઈ ઓર તો મારા બાપ ને એકડે ની દીવીનો મારા બાપ કડવો ની દીવીનો તો મળી અમે ક્યાં જાય કોણ અમને બિહામો આપે બેલાની જગ્યા માથે બોલ્યો મારી મોતીરાની વસ્તી શું ઓરતો લાવો છું આ 52 પડાની માલિકા સેલું પાણી રહ્યું ને સેલું પાણીયું મને મેઘડાની દીવીને મને વાલું અમારે આમળે મારા ગૌતમિયા મારા નવગણિયા એ આ જાગતા બહારમાં હોઈ જાવ બેટા અને જો રૂવાણું ખાડું થવા દઉં તેની મને દુધિયા પાલવાની દીવીને રાતી તલાવડીએ ધામ રસાયું છે આ પંસારા કુળના જ નહીં પણ કદાચ કોઈ મારી નાજ હાથ કરે અને કોઈ મારી વસ્તીની માલિકા દુઃખ હોય મેણું હોય અને મને દાદા ભીખાને હાથ કરે બેટા પડે એને તમે ઉડી જા એ હંસા પ્રીત કાય કી પાદ પડે ઉડી જા પણ હાચી પ્રીત જળ જને સેવા રતણી ઈ તો જળ હાઈ રે હુકાઈ જા મારા દાદા જાયા પોતીની માં પોતડી ના બસ કાઈ દી અરે મારા દાદા જોધાના એ પૈડા પાણીની હંબા અરે નબળું પાણીનું કોણ હંબારે અમારે જોતા હાથ જોઈ રહ્યા હતા ભાઈ હાલ અર્જુન બાબા બાપના દીકરા રહેવા દે ને અને ગરીબ હોય હાથ જોડે ને ભાઈ બીજું શું કરે ભાઈ માયાના ભાગ પડાય ખેતર ખોડાના એ ભાગલા પડાય મારા ભાઈ
માયા ધન દોલત ખેતર ખોયડા હીરા મોતી જવેરાત કાટ ઘરેણા હોય ને એના ભાગલા પડાય દેવીના પાના નો નખાય દેવીના ભાગલા પણ મારી નાચ હાથ હાથ વખત આહલાના પાણીએ ગઈ મારી દીકરીયારી મારી માં પોતરી અરે એ એક તો દુબરું પાણી હોય અને બેટા જો દુબરું પાણી હોય મારી અને જગતમાં જો કંકુનો લેખ નો લખી દઉં ને તો મને જાયા પતિની દેવીને મને ખોઈ પડી જાય મારી ના બસલાવને ધૂળમાં રોવા દેતી નહીં હો પણ મારી વસ્તી જોઈ જો મને કવાની કાકરી મને બતાવતા નહીં મારા બાપ શિવાજી કેમ મોડા મોડા હશો ભાઈ પોતીની બાપ થોડુંક આમ રાખો ને ભાઈ ઓલી બાજુ જાઓ મારા બાજુ આલી બાજુ અશોકભાઈ મારા બાપ ભરવા કોઈને એકલ છે હો એકલ પણ મારા દીકરા જો તારી એકલ ની જો માયા મેલું અને તારું જાયનું બાવડું જો એકરું મેલી જો શેઠી જાવ ને એ તેની મને વરવા પાતળી ની જીવી મને ખોજ લાગી જાય ભાઈ બેટા હાથ ગામના મેલા મહાણિયા હોય અને જો મેલા મહાણમાં જો સાસર નો લવ ને તેની મને વરવાની દીકરી મને મેરડીને ખોજ પડી જાય પધારો માલધારી ભાઈ પધારો સુણી સાદ એક તો હાય તે થા મારી હાય તે મામા કર તું ઉઠે બાળા એની જનની હાજર નો
એની જનની હાજર ન હો હજડે ખીરનો એના હજડે ખીરનો હો પાડતી જાજે સુણી સાગવો કાળજા લાગે અમારે સગરાભાઈ આમ જો સમજે એના માટે ભલા માણા સુખીઓ માણા હોય જેને દુઃખની નો ખબર હોય અને દુખિયા એ સુખનું સપનું ન જોયું હોય પણ આ તો વીતી ઓજજી જાણે મરી તો પર વીતીને ખબર હોય અમુક દુઃખ એવા હોય સંજયભાઈ ક્યાં જઈ દુઃખની વાતું કરવી ક્યાં જઈ દુઃખની વાતું કરવી મરીના હે મારા બાપ માનની દેવી મારા બાપ હુરિયા માનની દેવી મરી માર તુના એ વિલાપની દીવી મના દાદા પુરા મના સમય આવે ને પોતાના હોય પારકા બની જાય છે ભાઈઓમાં ભાવ ઘટી જાય સગામાં હગવત ઘટી જાય પણ કોક દેવી ના થઈને બેઠા હોય અમારે હોમભાઈ ભલે ઉંમર નાની છે પણ જગત કોઈને કહેતો નથી ઓળખતો તમારા બાપ હજી આ વીરી ધીમી નો મળી મને વિશ્વાસ ને મને સિદ્ધતી એ તાતા બેની જગ્યા મારા ગંજીરા જેવા જાણ લગી ખાલી જાવ તો મારા બાપ વીરા માથે સુસવાવના ઠાકોરે જેથી ઢોલનો ઘા કર્યો કોઈનો કંડારો હતો પડાવીને હરગાવી દીધો મારા બાપ વીરિયાએ વિચાર કર્યો મારી દેવી હોય તો આનો હિસાબ નહીં એક દી થયો બે દી થયા ત્રણ દી થયા પણ કાંઈ હમાસર ન આવ્યો અશોકભાઈ
અમારે વીરા દાદાએ વિચાર કર્યો કે મારા ભાગલાની મારી દેવી હતી મરી ગઈ મેરી દેવી ને મોત આવી ગયું મેરી દેવી કેવા ઇતિહાસ છે સાંભળો તો ખબર પડે વીરા દાદાએ કીધું મારી દેવી મરી ગઈ તો હવે કરવું શું એ દેવીના ફરા સંદર્ભા સરી પ્યાલો તોડકુળવાળી માટલીની મારી પર નાખી દેવીની કફન વિધિ કરી નાખી મારી દેવી નબરા હમણે હું તો અજિયાની ભૂતળી કહેવાઓ વઢી આખરી મેલડી અને રાતા ભેરના શોકની મારી બામ જો બોર્ડ છોડીને બેઠી છે અને બેટા મારી વસ્તી માથે કોઈ હીણી નજર કરે કોઈ કાની આંખ કરે જો જો જાઓ તો મારા નંબર